તો એક સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે। બ્રેકિંગ ન્યૂઝ આપને જણાવી દઈએ, દિલ્હી કાર બ્લાસ્ટને લઈને સુરતથી સૌથી મોટા સમાચાર આપને જણાવી દઈએ કે સુરતની અંદર અત્યારે હાલ તમામ જગ્યાએ બસની અંદર, રેલવે સ્ટેશનની અંદર ચેકિંગ ચાલી રહ્યું છે અને આ સાથે દિલ્હી કાર બ્લાસ્ટ બાદ ગુજરાતમાં તમામ શહેરો અને જિલ્લાઓને એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે। સુરતના દરિયાકાંઠા અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પેટ્રોલિંગને સઘન તપાસ કરવામાં આવી રહ્યું છે અને આ સાથે તમામને આદેશ આપી દેવામાં આવ્યા છે। પ્રાઇવેટ કંપનીઓના ગાર્ડોને શંકાસ્પદ હલચલ પર કડક નજર રાખવાની સૂચનાઓ આપવામાં આવી છે। અવાવરૂ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારવા સૂચનાઓ અપાઈ છે। સુરક્ષા વ્યવસ્થાને હજુ વધારે મજબૂત કરવા હજીરા અને મરીન પોલીસ દ્વારા દરિયાકાંઠાની સુરક્ષા વધુ કડક કરવામાં આવી છે।